જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 માં આપણે છેલ્લે ગણિત ગમતની અંદર પવનચક્કીવાળી પ્રવૃત્તિ કરવાનું કહ્યું હતું. તમે લોકોએ ઘરે રહીને સરસ મજાની પવનચક્કી તૈયાર કરી હશે, બરાબર. હવે પવનચક્કીના આધારે આપણે થોડા પ્રશ્નો હતા, તો એ પ્રશ્નો જ સમજી લઈએ. તો એમાં હતું સૌથી પહેલાં કે તમારે છે ને આવી પવનચક્કી તૈયાર કરવાની હતી, જેના બધી બાજુના આકાર કેવા છે? સરખા છે. એટલે કે બધી બાજુના જો આકાર સરખા હોય તો તમે અડધું ફેરવો, એક ચતુર્થાંશ ફેરવો તો બધાના માપ કેવા આવશે? બધાનું જે આપણને આકૃતિ દેખાશે એક સરખી જોવા મળશે. તેના આધારે પ્રશ્નો જોઈએ કે તમારી પવનચક્કી એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલાં જેવી દેખાશે? તો હા, કારણ કે અમારી પવનચક્કીના બધા આકાર છે ને એક સરખા માપના છે, એટલા માટે પહેલાં જેવી દેખાશે. એટલે કે હા. તેને અડધી ફેરવવાથી પહેલાં જેવી દેખાય છે એની ચર્ચા કરો. તો હા, અડધી ફેરવીએ અથવા એક ચતુર્થાંશ ફેરવીએ બંનેમાં જવાબ આવશે હા, કારણ કે પવનચક્કીની બધી બાજુના માપ આકાર એક સરખા છે, માટે એક સરખી જોવા મળશે. ત્યારબાદ આપેલું છે કે ચોથા ભાગ ફેરવો. આ પંખાને એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલાં જેવો દેખાશે. એટલે કે ફેરવ્યા પહેલાં જો પંખો આવો છે, બધી બાજુના આકાર જુઓ તો સરખા છે, એક સરખા રંગના પાંખડાઓ છે, તો હા જુઓ એના રંગ પણ એક સરખા છે. હવે આને એક ચતુર્થાંશ ફેરવીએ તો એ આના જેવું દેખાય છે. જુઓ તો બંને એક સરખી દેખાય છે, તો હા, તો બંને કેવા દેખાશે? તો એક સરખા દેખાય છે, માટે આનો જવાબ પણ શું આવશે? હા, કે આ પંખાને એક ચતુર્થાંશ ફેરવીએ તો પણ તે પહેલાં જેવો દેખાય છે. ત્યારબાદ આગળ જોઈએ આપણે, તો એની અંદર જોઈએ કે આ પંખો પણ એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલાં જેવો દેખાશે. પીળા ચોરસમાં ચિત્ર દોરો. કે આ પંખાને એક ચતુર્થાંશ ફેરવીએ તો પહેલાં જેવો દેખાય છે. તમારે એનું ચિત્ર પીળા રંગમાં દોરવાનું છે. જો ફેરવ્યા પહેલો આવો છે, બરાબર. મેં તમને સરસ મજાનું પંખાનું ચિત્ર આપેલું છે, એ દોરીને આપેલું છે, બરાબર. હવે આપણે જોઈએ તો ગમે એના બધી બાજુના આકાર જુઓ તો આકાર સરખા છે, માટે તમે ગમે એ રીતે ફેરવશો તો એ એક સરખું તો આપણને જોવા મળશે. તો હા, તો એક વસ્તુ વ્યવસ્થિત છે કે ગમે એ બાજુ ફેરવો, અડધો ફેરવો, એક ચતુર્થાંશ ફેરવો તો એનો આકાર એક સરખો જ રહેશે. પણ એના રંગ અલગ અલગ છે, એના કારણે એ રંગ બદલાઈ જશે. હવે જુઓ તો આને એક ચતુર્થાંશ એટલે કે એક જ ભાગ ફેરવવાનો. તો પીળો ભાગ છે એક ભાગ ફેરવાય ને અહીંયા આવશે, આ ભાગ અહીંયા આવી જશે ને આ ભાગ અહીંયા આવી જશે. એ રીતે બ્લુ કલર અહીંયા આવી જશે. તો બ્લુ કલર ક્યાં આવે છે? તો આપણે જોઈએ તો બ્લુ કલર છે નીચે હતો એ ક્યાં આવી જશે? અહીં આવી જશે, બરાબર. પછી આ બ્લુ કલર છે ક્યાં આવી જશે? અહીં આવી જશે. ત્યારબાદ પીળા કલર છે તો એમાં હું આ પેન્સિલથી રંગ કરી નાખું છું. થઈ ગયો આપણો પંખો તૈયાર. તો જુઓ એ પહેલાં જેવો એના આકાર દેખાય છે, પણ એના રંગ છે એમાં ફેરફાર થઈ ગયો છે. એટલે કે એક ચતુર્થાંશ ફેરવવાથી પણ તે પહેલાં જેવો દેખાશે નહીં. એટલે આનો જવાબ આવશે ના, કે આ પંખો એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલાં જેવો દેખાશે નહીં. તમારે પૂરા વાક્યની અંદર પાઠ્યપુસ્તકની અંદર જવાબ લખવાનો છે. ત્યારબાદ જોઈએ મહાવરો, કે નીચે આપેલા આકારો પૈકી કયા આકારને એક ચતુર્થાંશ ફેરવવાથી તે પહેલાં જેવો દેખાશે? તેના ઉપર નિશાની કરો. તેને અડધો આંટો ફેરવવાથી પહેલાં જેવો આકાર ન દેખાય તો તેના પર ખોટાની નિશાની કરો. તો આપણે જોઈએ કે પહેલો આકાર છે એ કેવો છે? આવો ત્રિકોણ છે, બરાબર. પછી બીજો આકાર છે તો એ આવો ઘર જેવો આકારનો છે. તો આપણે જોઈએ એની અંદર, તો જોઈએ પહેલું ચિત્ર અહીંયા તમને ત્રિકોણનું આપેલું છે, બરાબર. હવે એને એક ચતુર્થાંશ ફેરવવાનો એટલે આ ભાગ અહીંયા આવશે, આ ભાગ અહીંયા આવશે ને આ ભાગ અહીંયા આવી જશે. એટલે આમ આડો બનશે. કેમ બનશે? આમ આડો બનશે. એક ચતુર્થાંશ ફેરવીએ તો આવો ત્રિકોણની રચના થશે. જુઓ તો આકાર બદલાઈ ગયો.
તો હા, તો એક ચતુર્થાંશ ફેરવવા તે પહેલાં જેવો દેખાશે તો નહીં, એટલે કે ખોટું. ત્યારબાદ અડધો આંટો ફેરવવાથી પહેલાં જેવો આકાર દેખાય છે તો 1/2 આકાર ફેરવીએ, બરાબર, એટલે આ ઉપર જતું રહેશે ને આ નીચેનો ભાગ આવી જશે, તો આમાં પણ આવશે ના. ત્યારબાદ જોઈએ બીજી આકૃતિ, બરાબર. એમાં તમને આ એક આકાર આપેલો છે, આ વચ્ચેનો ચોરસ લંબચોરસ આકાર. હવે એને 1/4 ફેરવવાનું છે. 1/4 એટલે આમ આડો થઈ જશે, આ ભાગ અહીંયા આવી જશે, આ ભાગ અહીંયા આવી જશે, તો એ પહેલાં જેવો દેખાશે તો નહીં, બરાબર. હવે 1/2 તો એ તમે ફેરવો તો ઉપરનું નીચે જતું, નીચેનું ઉપર જતું રહે, આ બાજુનું આ બાજુ આવતું રહે, તો બધી બાજુ સામસામે બાજુનું માપ સરખા છે, એટલે આમાં આપણે ફેરવી શકીએ છીએ કે અડધો આંટો ફેરવીએ તેમ છતાં પણ એનો આકાર છે એ પહેલાં જેવો જ આપણને જોવા મળશે, પણ 1/4 એવો આકાર આપણને જોવા મળશે નહીં. 1/4 એટલે એક ભાગ ફેરવવાનો, 1/2 એટલે અડધું ફેરવવાનું, એ ભૂલવાનું નથી. ત્યારબાદ અહીં જે આકૃતિ આપેલી છે એમાં પણ આપણે એવી રીતે કરવાનું છે. તો એની અંદર આપણે જોઈએ તો પહેલી આકૃતિ છે એ ગોળ છે. હવે એને 1/4 ફેરવવાથી અને 1/2 ફેરવવાથી, તો 1/4 ફેરવશું એટલે કેમ થશે, ગોળ જ છે એટલે ગમે એ બાજુ ફેરવશો એનું માપ આપણને એક સરખું જ જોવા મળશે. 1/2 પણ સરખું જોવા મળે. ચોરસ છે તો એમાં પણ બંનેમાં સાચું જ આવશે. આમાં જ્યારે તમે 1/4 ફેરવશો ને ત્યારે ખોટું આવશે, કારણ કે રંગ છે એ અલગ અલગ છે. જો તમે 1/4 ફેરવો એટલે આ કલર છે અહીંયા આવી જશે અને આ કલર અહીંયા આવી જશે. જો તમે 1/2 ફેરવું એટલે કે અડધો ભાગ ફેરવો તો આ ભાગ છે એ અહીંયા આવી જશે, આ ભાગ છે એ અહીંયા આવી જશે, તો એ પહેલાં જેવું ચિત્ર જોવા મળશે, એટલે કે એમાં સાચા નિશાની. ત્યાર પછીનું આ દરેક ભાગ છે એક સરખા છે. જો તમે એને 1/4 ફેરવો અથવા 1/2 એટલે કે અડધું ફેરવો તો બધામાં આપણને એક સરખું જ માપ જોવા મળશે. ત્યારબાદ અહીંયા તમને એક 7 નંબરમાં આકૃતિ આપેલી છે. તો એ આકૃતિ જુઓ તો આવી છે, આમ અને આમ, બરાબર. આને જ્યારે આપણે 1/4 ફેરવીશું ને તો એ અહીંયા આવશે ને આ ભાગ અહીંયા આવી જશે, બરાબર, એટલે એમાં ખોટું આવશે. પણ તમે 1/2 ફેરવશો તો આનો જેવો આકાર છે અહીંયા આવી જશે ને આ આકાર અહીંયા આવી જશે, એટલે એ કેવું દેખાશે, સરખું જ દેખાશે. ત્યારબાદ 8 નંબર છે જે વ્હીલ આપેલું છે એ ગોળ આકાર ધરાવે છે, માટે ગોળ આકાર છે એનો આકાર ગમે તેમ ફેરવો એક સરખો જ જોવા મળે છે, એટલે એમાં પણ આવશે સાચું. આ થયા આપણા દરેક પ્રકારના આકાર. ત્યારબાદ બી આપેલો છે કે નીચે આપેલા આકારોને અડધા આટામાં ફેરવવાથી નવો આકાર એવો જ મળે છે તે રીતે બદલો અને પ્રયત્ન કરો. કે અહીં તમને જે આકાર આપેલા છે ને એને તમારે અડધા આટામાં ફેરવવાનો છે અને જે નવો આકાર મળે છે એ તમારે અહીં દોરવાનો છે, બરાબર. તો 1-2 હું દોરીને બતાવું છું, બાકીના તમે જાતે દોરી નાખજો. તો જોઈએ એની અંદર જે આ પહેલો આકાર આપેલો છે ગોળ છે તો એ તો એમનું એમ જ રહેશે. આવી રીતે ગોળ આપેલું છે તો એ એમનું એમ જ રહેશે, ગોળનો આકાર નથી બદલાતો. પણ જે આ ચોરસ ઉપર આપેલું છે ક્યાં આવી જશે, નીચે આવી જશે, તો એ ચોરસ આપણે અહીં દોરવું પડશે. તો આવો આકાર અડધો આંટો ફેરવતા આપણને આવો આકાર જોવા મળશે. ત્યાર પછી આ જે ચિત્ર છે એ તમે અડધો ફેરવશો એટલે એમનું એમ જ જોવા મળશે તમને, ફક્ત રંગમાં ફેરફાર થશે કે ઉપરનો જે આ ભાગ છે, બરાબર, એ ભાગ છે એ આપણને એમનો એમ જ જોવા મળશે. હવે એ રીતે આપણે આ ભાગ છે એ દોરીએ તો એ આપણને છે એ પણ આપણને એમનો એમ જ જોવા મળશે. ત્યાર પછીની ત્રીજી આકૃતિ જોઈએ તો એમાં જે ગોળ છે એ પણ એમની એમ જ રહેશે. પણ અહીં તમારે એક ખાસ યાદ રાખવાનું છે કે અહીં એક ગોળ નથી, તો આપણે પણ આ બાજુએ જે ગોળ કરીશું ને એ તમારે દોરવાનું નથી. એટલે કે જુઓ, તમારે એક ચોરસ દોરવાનો સૌથી પહેલાં, બરાબર. ત્યાર પછી એની અંદર એક ગોળ દોરવાનું, એ ગોળની અંદર તમારે 2 ગોળ પાછા ફરીવાર દોરવાના,
હવે તમારે બે બાજુએ સફેદ કલરવાળું ગોળ તો દોરવાનું છે, પણ જ્યારે તમે અડધું ફેરવશો એટલે આ બ્લુ કલરનો જે ભાગ છે ક્યાં જતો રહેશે? અહીં ઉપર જતો રહેશે. હવે આવી જ રીતે તમારે જે આ આકૃતિ છે એ કરવાની છે, પણ આ આકૃતિમાં ખાલી એટલો જ ફેર જાતે કરવાની છે, પણ આ આકૃતિમાં એટલો જ ફેર કરવાનો છે કે આ જેમ દોરીને આપેલું છે ને તમારે એમ જ દોરવાનું છે, બરાબર. આ ચારે ચાર ત્રિકોણ, આ ગોળ એ એમનું એમ જ દોરવાનું, પણ જે આ ગોળ છે ને એ તમારે આ જગ્યાએને બદલે ક્યાં આવી જશે? આ બાજુએ આવી જશે. જુઓ આકૃતિ તમારી કંઈક આવી બનશે, તમને આ ગોળ છે એ જોવા મળશે નહીં, તો તમારે પછી આ આકૃતિ છે એ આવી રીતે દોરવાની છે. ત્યાર પછીની જે આકૃતિ છે તો એની અંદર જોઈએ કે તમને જે બે ત્રિકોણ આમ ઉપરની બાજુએ આપેલા છે એ આપણે કઈ બાજુ દોરવાના? તો નીચેની બાજુ દોરવાનું. સૌપ્રથમ તમારે એક ગોળ દોરવાનું, બરાબર. પછી આ ગોળ દોરીને તમને જે ત્રિકોણ ઉપરની બાજુએ આપેલા છે એવા આપણે અહીંયા નીચેથી દોરવાની શરૂઆત કરવાની. આવી રીતે તમારે આ આકૃતિ દોરવાની છે, એટલે કે જેટલું દોરાવેલું છે એ તમારે વ્યવસ્થિત પેન્સિલની મદદથી બુકની અંદર દોરવાનું રહેશે. આજે જે કાંઈ પણ આકાર તમને દોરવાના કીધા એ દરેક તમારે દોરીને વ્યવસ્થિત તૈયાર કરવાના રહેશે. આજે આ પ્રવૃત્તિ આપેલી છે એ પણ તમારે તમારી પાઠ્યપુસ્તકની અંદર તો કરવાનું જ છે, પણ તમારે તમારી રફ નોટની અંદર પણ દોરીને કરવાનો પ્રયત્ન કરવાનો છે. આજે અહીં સુધી રાખીએ. અસ્તુ. જય સ્વામિનારાયણ.